વેલકમ ટુ ટેક એકેડેમિક. ટેક એકેડેમિક ના ઓનલાઈન પ્લેટફોર્મ ની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે હું અને મારો મિત્ર ભોગો બંને લોકો આવી ગયા છે તમારા માટે iOS સિરીઝ નો નવો લેક્ચર લઈને, કે જેની અંદર આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ જોવાના છીએ iOS પ્રોગ્રામિંગ માટેના. તો હવે આ વિડિયો છેક સુધી જોજો જેથી કરીને તમને લોકોને ખરેખર આ વિડિયો ઉપયોગી થાય. સાહેબ તમે ટાઈમ શું વેસ્ટ કરો છો, ભણાવો ને. હા બગા હાલ ગયા લેક્ચર ની અંદર આપણે એરે ભણી ગયા છીએ. હવે આજે જોવાનું છે પેલી શરૂઆત આપણે કરીએ છીએ ટપલ થી. ઈ વળી હું તમે નવું લાવ્યા? બગા સાંભળો, ટપલ એક એરે ની જેમ જ કામ કરશે, પણ ફરક ટપલ અને એરે વચ્ચે એટલો જ છે કે એરે ની અંદર તમે સિંગલ ડેટા ટાઈપ ની વેલ્યુ સ્ટોર કરી શકો છો. જેમ કે ઇન્ટીજર નો એરે ક્રિએટ કર્યો હોય તો ઇન્ટીજર ની જ વેલ્યુ સ્ટોર થાય, કે સ્ટ્રિંગ નો એરે ક્રિએટ કર્યો હોય તો સ્ટ્રિંગ ની વેલ્યુ સ્ટોર થશે. જ્યારે ટપલ એક એવું ડાયનેમિક વસ્તુ છે, એવી ડાયનેમિક વેરિયેબલ છે કે જેની અંદર તમે લોકો એક સ્ટ્રિંગ ની વેલ્યુ, એક ઇન્ટીજર ની વેલ્યુ, એક ફ્લોટ ની વેલ્યુ પણ સ્ટોર કરી શકો છો. ટપલ એક વેરિયેબલ ની જેમ પણ કામ કરશે, એટલે કે વેરિયેબલ જેવી રીતે ડિક્લેર થાય છે, કોન્સ્ટન્ટ જેવી રીતે ડિક્લેર થાય છે, સેમ વે આપણે ટપલ ડિક્લેર કરવાની છે. વેરિયેબલ ડિક્લેર કરવો છે ત્યારે આપણે લખીએ છીએ var કીવર્ડ, અને કોન્સ્ટન્ટ ડિક્લેર કરવો છે ત્યારે આપણે લખીએ છીએ let કીવર્ડ. સેમ વસ્તુ આપણે ટપલ ડિક્લેર કરવી છે ત્યારે વેરિયેબલ અથવા તો let કીવર્ડ નો યુઝ કરીશું, then વેરિયેબલ નામ લખીશું, એટલે કે ટપલ નું નામ લખીશું, then ઇક્વલ ટુ કરી અને એની સામે વેલ્યુ ઇનિશિયલાઇઝ કરવાની છે બ્રેકેટ ની અંદર. ઉપર સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે અહીંયા આપણે let કીવર્ડ થ્રુ ટપલ ડિક્લેર કરીએ છીએ, એટલે કે let then ટપલ નું નામ લખીશું, એટલે કે ટપલ નું નામ આપણે રાખેલું છે ટપલ, એટલે કે વેરિયેબલ નું નામ છે, ઇક્વલ ટુ કરીને રાઉન્ડ બ્રેકેટ ની અંદર એની વેલ્યુ ઇનિશિયલાઇઝ કરવાની છે. એની અંદર આપણે 1 નાખ્યું છે જે એક્ચ્યુઅલમાં સ્ટ્રિંગ વેલ્યુ છે, કેમ કે બ્રેકેટ ની અંદર રાખેલું છે. આ સિવાય 2 નાખેલી છે જે એક્ચ્યુઅલમાં ઇન્ટીજર વેલ્યુ છે, then 3 નાખેલી છે, once again it is a string value, અને 4 નાખેલું છે તે પાછું ઇન્ટીજર વેલ્યુ છે. હવે સપોઝ મારે આ ટપલ ને પ્રિન્ટ કરવી છે તો જસ્ટ આપણે પ્રિન્ટ મેથડ લખીશું અને એની અંદર આપણે ડાયરેક્ટલી વેરિયેબલ લખી દઈશું, એટલે કે ટપલ નામનો વેરિયેબલ લખી લઈશું. આપ સૌ જાણો છો કે એરે ની પણ ઇન્ડેક્સ હોય તો સેમ વસ્તુ ટપલ ની પણ ઇન્ડેક્સ હોય. ટપલ ની ઇન્ડેક્સ પણ ઓલવેઝ ક્યાંથી પાસ થશે? 0 થી પાસ થશે. હવે સપોઝ મારે આની અંદર કેવું 0 ઇન્ડેક્સ પાસ કરવી છે તો ઉપર તમે જોઈ શકો છો પ્રિન્ટ કરી અને આપણે ટપલ ડોટ કરી અને 0 ઇન્ડેક્સ પ્રિન્ટ કરીશું તો 0 ની વેલ્યુ જે કંઈ પણ હશે એ પ્રિન્ટ થશે. સેમ વસ્તુ બીજી કોઈ પણ ઇન્ડેક્સ પ્રિન્ટ કરવી છે આપણે તો પ્રિન્ટ મેથડ લખવાની છે, એની અંદર ટપલ એટલે કે આપણા વેરિયેબલ નું નેમ લખવાનું છે અને એની ઇન્ડેક્સ લખવાની છે. હવે જોઈએ ટપલ નો યુઝ કરી અને વેલ્યુ સ્વેપિંગ કઈ રીતે કરવી. a equal to b, b equal to c, c equal to a. થઈ ગયું ને સ્વેપ? ના બગા, એવી રીતે બધી જગ્યાએ કામ ન થાય. આવજો તને બતાવું. વેલ્યુ સ્વેપિંગ કરવા માટે આપણે બે વેરિયેબલ જોઈશે, એટલે માટે આપણે બે વેરિયેબલ ડિક્લેર કરીશું a અને b. ઉપર સ્ક્રીનમાં તમે જોઈ શકો છો var કરી અને a ડિક્લેર કરેલું છે અને એની અંદર આપણે સ્ટોર કરીએ છીએ હેલો. સેમ વસ્તુ આપણે વેરિયેબલ b નામનો વેરિયેબલ લઈશું અને એની અંદર સ્ટોર કરીશું વર્ડ, કેમ કે આપણે બંને વેલ્યુ સ્વાઇપ કરવી છે તો આપણી પાસે બે વેલ્યુ હોવી જોઈએ. ટપલ નો યુઝ કરી અને વેલ્યુ સ્વાઇપ કરવી છે સો એના માટે આપણે લઈશું રાઉન્ડ બ્રેકેટ a અને b, એટલે કે જે પણ વેલ્યુ આપણે સ્વાઇપ કરવાની છે એ એક સાઈડ લઈશું, then after ઇક્વલ ટુ કરવાનું છે અને જે પણ વેરિયેબલ ની અંદર વેલ્યુ સ્વાઇપ કરવી છે એટલે કે a ની વેલ્યુ b માં અને b ની વેલ્યુ a માં, તો b અને બીજી બાજુ લખશું a. થઈ ગઈ વેલ્યુ સ્વાઇપ. હવે આ બંને વેલ્યુને પ્રિન્ટ કરીએ. છે ને ઈઝી? સ્ક્રીનમાં તમે જોઈ શકો છો વર્લ્ડ અને હેલો બંને વસ્તુ આપેલી છે, એટલે આનો મીનિંગ એવો થયો કે a ની વેલ્યુ થઈ વર્લ્ડ અને b ની વેલ્યુ થઈ હેલો. વેલ્યુ સ્વાઇપ થઈ ગઈ છે. હવે વાત કરીએ ડિક્શનરીની, તો ડિક્શનરી અને એરે બંને સેમ જેવું જ કામ આપશે, પણ ખાલી ફેર એટલો છે કે એરે ની અંદર ઇન્ડેક્સ હશે જ્યારે આની અંદર કી અને વેલ્યુ બંનેની જોડી હશે. ડિક્શનરી માટે સ્પેસિફિકલી આપણે વેરિયેબલ કે લેટ કીવર્ડ નો યુઝ કરીશું.
આફ્ટર ધેટ ડિક્શનરીનું નામ લખવાનું છે, કોલન કરી અને એની બે ડેટા ટાઈપ સ્ટોર કરવાની છે. કેમ કે મેં પહેલા જ કીધું તમને કે એક બાજુ કી હશે ને એક બાજુ એની વેલ્યુ હશે. ઉપર સ્ક્રીનમાં તમે જોઈ શકો છો વેરિયેબલ ડિક્લેર કર્યો છે બુક્સ નામનો. પછી વેરિયેબલનું નામ લખવાનું છે એટલે કે var અને આપણે લખેલું છે books. કોલન કરીશું. કોલન પછી બે ડેટા ટાઈપ સ્પેસિફાય કરવાની છે. ફર્સ્ટ છે ઇન્ટીજર ધેટ ઇઝ કી અને સેકન્ડ છે સ્ટ્રિંગ ધેટ ઇઝ વેલ્યુ. ઇક્વલ ટુ કરી અને સામે જ એની વેલ્યુ ઇનિશિયલાઇઝ કરીશું. તો આપ જોઈ શકો છો 1 કરી 1 કરી અને કોલન કરી અને એની વેલ્યુ ઇનિશિયલાઇઝ કરેલી છે book 1. સેમ વસ્તુ કોમા કરી અને 2 કરશું એટલે કે બીજી કઈ વેલ્યુ થઈ સેકન્ડ ની વેલ્યુ થઈ અને સાથે સાથે લખીશું book 2 એન્ડ સો ઓન. સપોઝ મારે આ ડિક્શનરીની ઇન્ડેક્સ પ્રિન્ટ કરવી છે તો ત્યારે આપણે લખીશું books અને પછી અંદર લખીશું 1 એટલે કે સ્ક્વેર બ્રેકેટ ની અંદર 1 જેવી રીતે એરે ની ઇન્ડેક્સ પ્રિન્ટ કરીએ છીએ સેમ વે. એરર આવી સાહેબ. વગાડી એરર નથી, એને ઓપ્શનલ કહેવાય. ઓપ્શનલ એટલે ફોર્સફુલી વેલ્યુ વ્રેપ થઈ જાય અને એ વ્રેપ ન થાય એના માટે આપણે લખીશું એક્સક્લેમેટરી માર્ક. જોઈએ લૂપ નો યુઝ કરી અને વેલ્યુ કેવી રીતે એક્સટ્રેક્ટ કરવી ડિક્શનરીમાંથી. જો વેલ્યુ એક્સટ્રેક્ટ કરવી છે તમારે તો તમારી પાસે બે વસ્તુ છે, એક છે એની કી અને એક છે એની વેલ્યુ. તો સિમ્પલ આપણે આની અંદર ફર્સ્ટ ઓફ ઓલ આપણે લખીશું 4 into 4 કરવાનું છે. ધેન આફ્ટર આપણો વેરિયેબલ લખવાનો છે, ઇન કીવર્ડ યુઝ કરવાનો છે અને જે તે ડિક્શનરીનું નામ લખવાનું છે. ડોટ કરીને એની મેથડ લખવાની છે એટલે કે કીઝ નો યુઝ કરવો છે તો કીઝ લખશો અને વેલ્યુઝ નો યુઝ કરવો છે તો વેલ્યુઝ લખશો. ફર્સ્ટ ઓફ ઓલ આપણે લખીશું 4 into 4 કરવાનું છે. ધેન આફ્ટર આપણો વેરિયેબલ લખવાનો છે, ઇન કીવર્ડ યુઝ કરવાનો છે અને જે તે ડિક્શનરીનું નામ લખવાનું છે. ડોટ કરીને એની મેથડ લખવાની છે એટલે કે કીઝ નો યુઝ કરવો છે તો કીઝ લખશો અને વેલ્યુઝ નો યુઝ કરવો છે તો વેલ્યુઝ લખશો. આની અંદર જો સ્ક્રીનમાં તમે જોઈ શકો છો 4 ધેન book એ આપણો વેરિયેબલ છે, ઇન કરી અને books જે લખેલું છે આપણી ડિક્શનરી છે, ડોટ કરીને વેલ્યુઝ લખેલી છે. હવે નીચે અંદર પ્રિન્ટ કરીશું દરેક book અને વચ્ચે જોજો જો ઇન અ કેસ આપણે કોઈ પણ વેરિયેબલ સ્ટ્રિંગ ની અંદર પ્રિન્ટ કરવો છે તો ત્યારે બેકવર્ડ સ્લેશ રાઉન્ડ બ્રેકેટ ની અંદર વેરિયેબલ નું નામ લખીશું. આવું કરવાથી ડાયરેક્ટલી તમારી વેરિયેબલ ની વેલ્યુ પ્રિન્ટ થશે. સેમ વસ્તુ જો તમારે કીઝ જોઈએ છે તો એના માટે પણ આપણે આ જ વસ્તુ ફોલો કરવાની છે. 4 book નામનો વેરિયેબલ ક્રિએટ કર્યો, ઇન કરી અને books.keys લખીશું અને પ્રિન્ટ કરીશું book ની કીઝ એટલે કે book નામનો જે વેરિયેબલ છે એ. ઉપર આઉટપુટ ની અંદર તમને દેખાતું હશે કે કીઝ દેખાય છે. આશા રાખું છું કે આજનો આ વિડિયો તમને ફ્રૂટફુલ થયો હશે એટલે કે ઉપયોગી થયો હશે. જો આવા જ વિડિયો તમારે નેક્સ્ટ ટાઈમ પણ જોવા હોય તો એક લાઈક બટન તમારા માટે પ્રેસ કરવું ફ્રી ઓફ કોસ્ટ છે કે જેની અંદર તમને કોઈ પૈસા માંગતું નથી. આ સિવાય અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જેથી કરીને નેક્સ્ટ વિડિયો જલ્દી જ આવે એટલે કે મને અને મારા ભગાને બંનેને મોટિવેશન મળતું રહે. ફરી જલ્દી મળીશું નવા વિડિયોની અંદર.